हेलो एवरीवन, लास्ट लेक्चर में आपने सेकंड वन चैप्टर शुरू कर्यु थयुं ग्राहक नो वर्तन दृष्टिगुण विश्लेषण, जेमा आपणे जोयुं हतुं दृष्टिगुण एटले शुं एनुं तो इंट्रोडक्शन, कुल सीमांत दृष्टिगुण, सीमांत दृष्टिगुण, सॉरी कुल दृष्टिगुण, सीमांत दृष्टिगुण अने दृष्टिगुणनी अनुसूची एक, बराबर। सीमांत दृष्टिगुण अने कुल दृष्टिगुण माटेनी एक अनुसूची जोई हती। हवे आजे जोईए दृष्टिगुण विश्लेषणनी धारणाओ। पहला तो आ शू कामे तमे शीखो छो, धारणाओ शू कामे करो छो, कारण के तमने ख्याल होवे जोईए के कई कई आपणे धारणा करी। आपणे लास्ट लेक्चर में जोयुं तो आपणे बे त्रण धारणाओ करी थी, बराबर। धारणाओ शू काम करवामां आवे छे के तमारे कंई पण होय तो अन्य परिबळो केम मांगना नियम में उग्यो छो, अन्य परिबळो यथावत रहे तो सेम एना जेवुं धारणाओ करवानी रहेशे। धारणामां नंबर वन छे के मानवी बुद्धिपूर्वक वर्ते छे। कई धारणा छे आ? दृष्टिगुण विश्लेषण माटेनी धारणा छे, मानवी बुद्धिपूर्वक वर्ते छे। इट मीन्स शू आपणे बुद्धिनो उपयोग नथी करता? एवुं ना, एवुं नथी। बुद्धिपूर्वक वर्ते छे नो मतलब एवुं के तमे जे कई वस्तु खरीदो छो एना पाछळ जे तमे कई पैसा आपो छो ई पैसामां अथवा तो ए वस्तुमां तमने संपूर्ण संतोष मळे छे, तो एवुं कही शकाय महत्तम तमने संतोष मळे छे। तमे कोई 10 रूपया वाली वस्तु लेशो के 100 रूपया वाली वस्तु लेशो, पहला शुं जोशो के भाई चलो आ मने फावे छे के नथी फावती। ई तमारुं फावुं के न फावुं इट मीन्स तमने एमांथी मळतो दृष्टिगुण अथवा तो तमने एमांथी मळतो संतोष। तमने ई वस्तु फावती हशे तो ई 10 रूपया वाली शुं 100 रूपया वाली हशे तो ई तमे लेशो। पण घणी वार तमे एवुं जोयुं हशे क्यारेक आपणने मोंघी मोंघी वस्तुओ ना फावती होय, सस्ती वस्तु जो थोड़ी होना कम्पेरिजन में ए वस्तु तमने सूट करी जती हो तो तमे एज वस्तु लेशो, त्यारे तमे एवुं नहीं कहेवा जाओ पहले मोंघी वस्तु मने फावी के न फावी, बराबर। अथवा तो त्यारे तमे मोंघी वस्तु लेवा जशो नहीं। इट मीन्स मानवी शू छे बुद्धिपूर्वक वर्ते छे। बुद्धिपूर्वक वर्ते छे एटले तमे जे कंई खरीदी करो छो एमां तमने संपूर्ण एवो संतोष छे, बराबर। सेकंड वन तमारी जे धारणा छे ए धारणा में एवुं कीधुं छे के दृष्टिगुण संख्यात्मक रीते मापी शकाय छे। आ धारणा आपणे आनी पहले करी हती याद होय तो तमने, इट मीन्स आपणे आगळना वीडियो जे बनाव्यो अथवा तो आपणे आगळना लेक्चर में आपणे आ धारणा करी हती के दृष्टिगुण जे छे ए संख्यात्मक रीते मापी शकाय छे। इट मीन्स 5 एकमनो संतोष थयो के 7 एकमनो संतोष थयो के 10 एकमनो संतोष थयो एवुं आपणे कहीए छे, बराबर। केटलीक खरीदी करती वखते आपणे एवा निर्णयो होय के अमुक जे खरीदी छे ने ए आपणे तमे शुं करो छो संख्यात्मक रीते शुं करो छो मापी शको छो, बराबर। थर्ड वन जे छे ए छे सीमांत दृष्टिगुण घटतो जाय छे। आवुं आपणे अनुसूची में जोयुं हतुं, बराबर। लास्ट वीडियो में आपणी जे अनुसूचि हती एमां जोयुं हतुं सीमांत दृष्टिगुण घटतो जाय छे। शुं काम सीमांत दृष्टिगुण घटतो जाय छे? कारण के तमारो जे संतोष छे ई धीमे धीमे हवे पूरो थतो जाय छे, माटे तमारो सीमांत दृष्टिगुण उत्तरोत्तर शुं जोवा मळे छे घटाडो जोवा मळे छे। अथवा तो एवं कही सके जेने तमे उक्यो छो तमारी लैंग्वेज में हवे अहक थई गयो, बराबर। तो ई अहक थई गयो इट मीन्स तमारो तमने एमांथी जे पहला संतोष मळतो हतो एवो संतोष हवे मळतो नथी। शुं कामे नथी मळतो? केम के ई धीमे धीमे करीने संतोषाई गयो, माटे हवे तमने इनफ छे, हवे तमने ई जोतुं नथी। फॉर एक्जाम्पल हुं तमने एक एक्जाम्पल आपुं के तमने चा नो कप कोई आपे, एक पछी एक तमे चा पीवो ने तो एज एज पले एज समये, बराबर। तो तमे पहलो कप पीशो, बीजो कप पीशो, त्रीजो पीशो, पर चौथाए तमे शुं करशो ना पाड़ी देशो। शुं कामे? कारण के हवे एमां तमने दृष्टिगुण मळतो नथी, तमने एमां संतोष तमारो छे संतोषाई गयो छे। पण हवे जो ए चा तमने सांजे आपवामां आवे तो अथवा तमे एवुं कहो 5 कलाक पछी फरी वार तमने चा आपवामां आवे तो तमारो नवो संतोष सर्जाशे, क्लियर। चानी वात करीए, पहलो कप पीशो, बीजो कप पीशो, त्रीजो, चौथो इनफ, पछी तमे शुं करशो चा पीवानी ना पाड़ी देशो, राइट। एटले चामांथी तमने जे दृष्टिगुण मळे छे एमां शुं जोवा मळे? ઝીરો થઈ જશે। આપણે જોયું હતું પહેલી અનુસૂચિમાં ઝીરો થઈ જાય, અને પછી કોઈ પરાણની આપે તો ઈ ક્યાં જતી રહી? ઋણમાં બદલી જાય, બરાબર। તો શું થયું? સીમાંત દૃષ્ટિગુણ શું થાય છે? હંમેશા ઘટતો જાય છે।
નંબર ચાર, તૃષ્ટિગુણ નાણાં દ્વારા માપી શકાય છે. ઇટ મીન્સ તૃષ્ટિગુણ નાણાં દ્વારા માપી શકાય છે. કેમ? તમે નાણાંની કઈ, ઇટ મીન્સ નાણાંની કમ્પેરિઝન જેમ કરો છો ને, એમ આની પણ તમે કમ્પેરિઝન કરી શકો કે મને આટલો તૃષ્ટિગુણ મળ્યો, કે આમાંથી મને આટલો તૃષ્ટિગુણ મળ્યો. જેમ નાણામાં તમે કયો છો, ઇટ મીન્સ જનરલી આપણા માઇન્ડમાં એક એવું ફિક્સ હોય છે કે આપણે જેટલી મોંઘી વસ્તુ લઈએ ને એમાંથી આપણને વધારે સંતોષ મળે, રાઈટ? કઈક લઈ આવીએ, એમનેમ જ કહેવત નથી પડી, મહેંગા રોય એક બાર, સસ્તા રોય બાર બાર, શું કામ હે? કેમકે તમે કોઈ વસ્તુ ચૂકવો, કોઈ વસ્તુ લ્યો છો તો એના માટે જે નાણાં ચૂકવો છો એની તમારે પૂરેપૂરી તમે એની તૈયારી રાખો છો કે ચલો ભાઈ મને આ લેવું છે ને આટલાનું આવશે, એટલે તમે મેન્ટલી પ્રિપેર હોવ છો, હોવ છો કે નહીં? બરાબર. એના આધારે તમે એવું કહી શકો કે એમાંથી તમને કેટલો તૃષ્ટિગુણ મળ્યો. તો જે વસ્તુ માટે જે કસ્ટમર એટલે કે તમે છે વધારે પૈસા ચૂકવવા માટે તૈયાર થાવ, અને એમાંથી જે વધારે અને જેને ઓછો નાણાંનો ચૂકવવા તૈયાર હોય એને ઓછો તૃષ્ટિગુણ મળે. સમજાય છે? ઇટ મીન્સ એવું કહી શકે જેને તમે જે વસ્તુ તમારી મોંઘી આવી એમાંથી તમને વધારે સંતોષ પ્રાપ્ત થશે, જે વસ્તુ તમારી સસ્તી આવી એમાં તમને ઓછો સંતોષ પ્રાપ્ત થશે. ઓછો સંતોષ પ્રાપ્ત થશે એટલે તૃષ્ટિગુણ થયો. ઇટ મીન્સ જેમાં વધારે પૈસા આપો એમાં તૃષ્ટિગુણ વધારે, જેમાં ઓછા પૈસા આપો એમાં તૃષ્ટિગુણ ઓછો. તો એવું કહી શકીએ કે તૃષ્ટિગુણને નાણામાં માપી શકાય છે. નંબર પાંચ, નાણાંનો સીમાંત તૃષ્ટિગુણ, નાણાંનો સીમાંત તૃષ્ટિગુણ સ્થિર છે એવું આલ્ફ્રેડ માર્શલ કહે છે. એટલે એવું કહે છે, સાંભળો, કે નાણું જુદા જુદા પ્રકારની અનેક વસ્તુઓની ખરીદીમાં ઉપયોગમાં આવતું હોવાથી તેનો સીમાંત તૃષ્ટિગુણ મોટા ભાગે સ્થિર હોય છે. જુદા જુદા પ્રકારની અનેક વસ્તુ, જો તમે ખાલી એક માર્કેટમાં સેલફોન એટલે કે મોબાઈલ લેવા જાઓ ને તો મોબાઈલની તમને જુદી જુદી વેરાયટીની સાથે, અથવા તો એવું કહી શકો કે જુદી જુદી કંપનીઓની સાથે જુદી જુદી વેરાયટી મળે છે. બરાબર. જુદા જુદા પ્રકારની અનેક વસ્તુની ખરીદીમાં ઉપયોગમાં લઈ શકો છો. તમારી પાસે 500 રૂપિયા હોય તો તમે એ 500 રૂપિયાની બુક એઝ અ સ્ટુડન્ટ તરીકે બુક પરચેસ કરી શકો છો, ફી પે કરી શકો છો, કાં તો મોબાઈલનું રિચાર્જ કરાવી શકો છો. બરાબર. કાં તો તમે તમારા અંગત કોઈ એવા પર્સનલ ઉપયોગ માટે યુઝ કરી શકો છો. શું છે? છે એક નાણું જ, પણ તમે એના યુઝ એના કેવા થઈ ગયા, જુદા જુદા જુદી જુદી વસ્તુની ખરીદીમાં. તો માટે એને એવું કીધું છે કે એનો સીમાંત દૃષ્ટિગુણ કેવો હોય, સ્થિર હોય. એથી શું થાય તો કે જે વ્યક્તિ પાસે ગમે તેટલું નાણું હોય પણ તેનો સીમાંત દૃષ્ટિગુણ ક્યારેય શૂન્ય થતો નથી. તમે ક્યારે એવું કીધું પૈસા કમાતા હોય એને એવું કીધું હવે બસ હવે બહુ કમાણા, હવે પૈસા નથી કમાવા? નહીં, કેમકે આપણે એટલી હાઈફાઈ સોસાયટી નથી એટલા માટે, રાઈટ? તમે ક્યારે એવું કીધું છે કે હા બહુ થઈ ગયું, હાલો. ફોર એક્ઝામ્પલ, તમારે કોઈ શોપ હોય, અથવા તો અત્યારે ઘરે લેડીઝ કરે જ છે, તો એઝ અ ગર્લ તરીકે તમે ઘરે કંઈક કરતા હોય અને કોઈ કસ્ટમર આવે તો 8 વાગે આવે અને તમે થાકી ગયા હોય કે અથવા તો ગરદી બહુ હોય તો તમે શું એ કસ્ટમરને એવું કહી દેશો હવે મારે નથી દેવું, તમે વયા જાવ ઘરે? નહીં. કયો શું કરશો? હા આવો 5-10 મિનિટ બેસો, કાં તો શું કરશો, થોડીક વાર લાગશે, કાં તો થોડીક વાર રહીને આવો, કાં તો કાલે આવો, એવો સરસ રીતે બહુ જ મીઠો એવો જવાબ આપો છો તમે, રાઈટ? તો એ શું થયું? કોઈ દી થયો નાણાંનો તુષ્ટિગુણ કોઈ દી ઝીરો થયો? નહીં. એ ઓલવેઝ કેવો હોય છે? સ્થિર. સમજાય છે? આપણે એવી વાત થઈ કે સીમાંત તૃષ્ટિગુણ ઘટતો જાય છે પણ નાણાંનો સીમાંત તૃષ્ટિગુણ સ્થિર હોય છે, ક્યારેય ઘટતો નથી કે ક્યારેય શૂન્ય થતો નથી. તો પૈસા ક્યાંક મળતા હોય તો તમે પૈસા લેવાની ના પાડો? નહીં, ન પાડો. બરાબર ને? તો સેમ એજ થયું. નંબર 6, કોઈ એક વસ્તુની માંગ અન્ય વસ્તુઓની માંગથી સ્વતંત્ર છે.
કોઈ એક વસ્તુની, મેં શોર્ટમાં કર્યું છે, કોઈ એક વસ્તુની માંગ અન્ય વસ્તુઓની માંગથી સ્વતંત્ર છે. ઇટ મીન્સ હું પહેલી કોઈ વસ્તુ પરચેસ કરું એટલે કે ખરીદું, એનો આધાર કોઈ બીજી વસ્તુઓ પર નથી. બરાબર? શું કામે? કારણ કે તમને જે પહેલી વસ્તુમાંથી અથવા તો એક વસ્તુમાંથી જેટલો તૃષ્ટિગુણ મળે છે ને, એટલો તૃષ્ટિગુણ કોઈ બીજી વસ્તુમાંથી મળશે જ એવું કઈ નથી. એના માટે તમને અહીંયા એવું કીધું છે કે કોઈ પણ વસ્તુની માંગ અન્ય વસ્તુની માંગથી કેવી હોય છે? સ્વતંત્ર. શું કામે? કારણ કે કોઈ એક વસ્તુમાંથી મળતો તૃષ્ટિગુણ તે જ વસ્તુના પ્રમાણ પર આધાર રાખે છે. અન્ય વસ્તુમાંથી મળતો દૃષ્ટિગુણ સાથે તેને કોઈ જ સંબંધ નથી. હું પહેલી વસ્તુ લઉં, એમાંથી જે મળતો દૃષ્ટિગુણ છે એ જ, અને એ જ વસ્તુ હું કોઈ બીજી કંપનીની લઉં, એમાંથી જે મળતો દૃષ્ટિગુણ છે બંને કેવો છે? અલગ અલગ. તો હું એવું ના કહી શકું કે આ ને આ બેની કમ્પેરિઝન એવું ના કહી શકાય. આઈ વસ્તુ અલગ છે, આઈ વસ્તુ અલગ છે. સમજાય છે? સેમસંગ અલગ છે, આઈફોન અલગ છે. સેમસંગ અને આઈફોન ની કમ્પેરિઝન કરી શકો? જસ્ટ એક્ઝામ્પલ આપું છું. હા, થાય? એક વસ્તુ બીજી વસ્તુ કરતા હંમેશા અલગ છે. આ વસ્તુમાંથી મળતો દૃષ્ટિગુણ અલગ છે, આ વસ્તુમાંથી મળતો દૃષ્ટિગુણ અલગ છે. તો આ બંનેની માંગ કેવી છે? સ્વતંત્ર. બરાબર? ઘણી વખત તમને વસ્તુની અવેજી વસ્તુ કે પૂરક વસ્તુ મળે, પણ એનો દૃષ્ટિગુણ તમને સેમ આના જેટલો મળે કે ના મળે એવું ફિક્સ છે નહીં. નંબર 7, વસ્તુ વિભાજનક્ષમ છે. વસ્તુ વિભાજનક્ષમ છે. ઇટ મીન્સ કે જનરલી તમે આ જે વસ્તુઓ છે ને એ નાના નાના એકમોને વિભાજન કરી શકો છો, ભાગ કરી શકો છો. અનાજ, ઘી, દૂધ, તેલ, એ બધું વિભાજનક્ષમ કહેવાય. અનાજ જેટલું જોઈએ એટલું લેવો. તમે દુકાને જઈને 5 કિલો અનાજ માંગો તોય તમને આપે, 50 કિલો અનાજ માંગો તોય તમને આપે. તેલ તમે 1 કિલો લઈ આવો તોય તમે આપો, અને 15 કિલોનો ડબ્બો લ્યો તમે તોય તમને તેલ તો આપશે જ. દૂધમાં આપણે જનરલી લીટર લ્યો, અડધો લીટર લ્યો, જેટલું લ્યો એટલું વિભાજન છે. એવું જ ના કહી શકે દૂધના બે ભાગ કર્યા. બરાબર? આ વસ્તુ કેવી છે? વિભાજનક્ષમ છે. બરાબર? નેક્સ્ટ, અન્ય પરિબળો સ્થિર છે. જો એવું કેમ? માંગના નિયમમાં તમે એક છટક બારી રાખી દીધી છે કે અન્ય પરિબળો સ્થિર રહે તો સેમ આના જેવું એને કીધું, અન્ય પરિબળો સ્થિર રહે છે. ઇટ મીન્સ બજારમાં જો મંદી આવતી હોય ને તો પછી મંદીને જ ધ્યાનમાં લેવાનું, તેજી આવતી હોય તો તેજીને. વ્યક્તિ જે તમારો કસ્ટમર છે એનો, એની આવક, રૂચિ, ટેવ, વસ્તુનું પ્રમાણ, એમાં કંઈ જ પ્રકારના ફેરફાર નથી. એ બધી જ વસ્તુ કેવી રહે છે? સ્થિર રહે છે. એને શું કહેવાય? અન્ય પરિબળો. હવે વસ્તુ જો, ફોર એક્ઝામ્પલ, તમારી પાસે વધારે આવક આવી તો જેટલો આવક વધારે આવી તો આપણને શું થશે? સામે તમે વસ્તુ વધારે પરચેસ કરશો, ઓછી આવક આવી તો સામે વસ્તુ ઓછી પરચેસ કરશો. થાય? માટે અહીંયા શું ધારણા કરવામાં આવી છે કે આવક કેવી છે? સ્થિર છે. વસ્તુનું પ્રમાણ કેવું છે? સ્થિર છે. હું એમ કહું, આજે મેં 10 એકમ કોઈ વસ્તુના બનાવ્યો એમ કહું, મેં 100 એ 100% કેપેસિટીનું કર્યું તો યોગ્ય ગણાય નહીં. બરાબર? તો આવકે, આવક, વ્યક્તિની માંગ, રૂચિ, બધું કેવું છે? સ્થિર છે. ભવિષ્યમાં પણ આ જ કિંમતે વસ્તુ મળશે, એ બધું શું છે? સ્થિર છે. આ હતા દૃષ્ટિગુણ જે છે એના માટેના નિર્ધારણાઓ, દૃષ્ટિગુણ વિશ્લેષણ કરવા માટે નિર્ધારણાઓ. હવે આપણો મેઇન જે ક્વેશ્ચન, જે તમે કહી શકો અથવા આપણો જે મેઇન ટોપિક તમને આ ચેપ્ટરમાંથી જે પૂછાય એવો છે એનું ડિસ્કસ કરીએ, જે હવે નેક્સ્ટ લેક્ચરમાં કરશું.